હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ HNS ફૂડ સ્ટેશન. આજે આપણે એક ગુજરાતની ફેમસ ડિશ એટલે કે પાત્રા બનાવીશું. અરે ઊભા રહેજો. પાત્રાનું નામ સાંભળ્યું એટલે તરત જ તમને એવું મગજમાં આવ્યું હશે કે પાત્રા બનાવવામાં તો બહુ બધી ઝંઝટ છે કે તેની નસ કાઢવી, પાન ઉપર લોટ લગાડવો અને તેના વાટા વાળવા. પણ આજે આપણે આ કોઈ પણ ઝંઝટ વગર પાત્રા બનાવીશું. આજે આપણે નસ કાઢવાની, વાટા વાળવાની અને પાન ઉપર લોટ લગાડવાની ઝંઝટ વગર ખૂબ જ સરળ રીતે પાત્રા બનાવીશું. તો ચાલો પાત્રા બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે મેં અહીંયા સરસથી ધોઈને કોરા કરેલા 5 થી 6 મોટા અળવીના પાન લઈ લીધા છે. હવે આ પાનને આ રીતે વચ્ચેથી વાળી લેશું. જે નસનો જાડો ભાગ હોય ને ત્યાંથી વાળી લેવાનો અને આ જે જાડો નસનો ભાગ છે તેને ચપ્પુ વડે કાપીને અલગ કરી દેશું. પાનમાં આ રીતે જે મોટી નસ છે તેને કાપીને આપણે અલગ કરી દેશું અને તે ખૂબ જ સરળતાથી નીકળી જશે. બધા પાનમાંથી નસ નીકળી જાય પછી બધા પાનને ભેગા કરીને તેને વચ્ચેથી કાપીને તેના 2 ભાગ કરી લીધા છે, કેમ કે અહીંયા મારી પાસે અળવીના પાન છે તે બહુ જ મોટા છે. હવે આ પાનનો આ રીતે રોલ વાળી લઈશું. ત્યાર પછી ચપ્પુની મદદથી પાનને આ રીતે પાતળી સ્લાઇસીસમાં કટ કરી લઈશું. પાનનું કટિંગ કરીએ ત્યાં સુધીમાં જો હજી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી મારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. આ રીતે બધા જ પાન કપાઈ જાય પછી હવે આપણે પાત્રા માટેનો મસાલો તૈયાર કરીશું. તો તેના માટે એક મિક્સર જારમાં 8 થી 10 લસણની કળી, 2 નાના આદુના કટકા અને 2 મરચાંના કટકા ઉમેરી દઈશું. ત્યાર પછી મેં પહેલેથી જ આંબલીના 5 થી 6 કટકા પલાળી દીધા હતા, તેને પાણી સહિત મિક્સર જારમાં એડ કરી દઈશું. આ બધી જ વસ્તુને પીસીને તેની સ્મૂથ પેસ્ટ તૈયાર કરીશું. હવે એક વાસણમાં કાપેલા અળવીના પાન લઈ તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું અને ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 થી 2 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, ચપટી હિંગ, 1 ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન મરી પાવડર, 2 ટેબલસ્પૂન ગોળ અને 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીને બધા જ મસાલાને પાન સાથે સરસ રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં 1.5 થી 2 કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને તેને પાન સાથે સરસ રીતે મિક્સ કરી લેશું. જો જરૂર લાગે તો વધારે ચણાનો લોટ પણ ઉમેરી શકાય છે. લોટ મિક્સ થઈ ગયા પછી તેમાં જરૂર પ્રમાણે અડધા થી 1 કપ જેટલું પાણી ઉમેરીને પાત્રા માટેનું આ રીતે બેટર તૈયાર કરીશું. પાત્રા માટે જે બેટર બનાવીએ તે વધારે ઢીલું અથવા તો કઠણ ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું. આ બેટરમાં આપણે કોઈ પણ જાતના સોડા નથી ઉમેરવાના, એટલે બેટરને થોડું ઢીલું જ રાખવાનું છે, તે કઠણ ના રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવું. આપણું આ પાત્રા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે ઢોકળિયાની એક પ્લેટ લઈ લેશું. તેમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી પ્લેટને તેલથી સરસ રીતે ગ્રીસ કરી લેશું. હવે આ ઓઇલથી ગ્રીસ કરેલી પ્લેટમાં પાત્રાનું બેટર એડ કરીશું અને આ બેટરને પ્લેટમાં ઇવનલી સ્પ્રેડ કરી દઈશું. હવે આ પ્લેટને મેં પહેલેથી જ ઢોકળિયામાં પાણી મૂકીને ગરમ કરવા રાખી દીધું હતું. તેમાં મૂકીને તેનું ઢાંકણ ઢાંકીને 15 મિનિટ માટે સ્ટીમ કરીશું. 15 મિનિટ પછી ઢોકળિયાનું ઢાંકણ ખોલીને આપણે ચેક કરી લઈશું પાત્રા પાકી ગયા છે કે નહીં. તો તેના માટે કોઈ પણ ફોક અથવા તો ટૂથપીક લઈને પાત્રામાં પ્રેસ કરીને જોવાનું. જો તેમાં લોટ ચોટ્યો ના હોય એનો મતલબ છે કે પાત્રા સરસથી કૂક થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને પ્લેટને ઢોકળિયામાંથી બહાર કાઢી લેશું અને ચપ્પુની મદદથી તમારે જે સાઇઝના પીસીસ કરવા હોય એ રીતે કાપા કરી લેશું. પીસીસ થઈ ગયા પછી પાત્રાને પ્લેટમાંથી છૂટા કરી લેશું. પાત્રાને આપણે હાથમાં લઈને જોઈએ તો જોઈ શકાય છે કે પાત્રા મસ્ત સોફ્ટ અને જાળીદાર બન્યા છે. ને પાત્રા બનાવવાની આ રીત ખૂબ જ સરળ. તો ચાલો હવે આ પાત્રાનો વઘાર કરી લઈએ. પાત્રાના વઘાર માટે એક વાસણમાં 1 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા મૂકીશું.
તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈ અને 1 ટેબલસ્પૂન જેટલા તલ ઉમેરીશું. તલ અને રાઈ ફૂટી જાય એટલે તેમાં ચપટી હિંગ, અડધી ટીસ્પૂન જેટલી હળદર અને 8 થી 10 મીઠા લીમડાના પાન ઉમેરીને તેમાં પાત્રાના કટકા ઉમેરી દેશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ પાત્રાને 2 થી 3 મિનિટ માટે સાતળી લેશું. આ સમયે પાત્રાને ટેસ્ટ કરીને જો તેમાં કોઈ મસાલા ખૂટતા હોય તો તેને એડ કરી દેવા. 2 થી 3 મિનિટ જેવું પાત્રાને સાતળી લીધા પછી આપણા આ પાત્રા તૈયાર છે. પાત્રાને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. પાત્રાને ચા, કેચઅપ અથવા તો ચટણી સાથે ખાઈ શકાય છે. તમે પણ આ ખૂબ જ સરળ રીતે બની જતી પાત્રાની રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.